વડાપ્રધાન મોદી નો ડ્રીમ પ્રોજેક્ટ છે બુલેટ ટ્રેન, તો બિલીમોરા આંત્રોલી વચ્ચે દોડશે પ્રથમ ટ્રેન. આંત્રોલી અને બિલીમોરાની વચ્ચે આ પહેલી ટ્રેન જે છે તે દોડવાની છે. હાલ બુલેટ ટ્રેન સ્ટેશન જે છે તેનું કામ ચાલી રહ્યું છે અને પ્રગતિમાં તે કામ હાલ ચાલી રહ્યું છે. આગામી 5 જૂન એટલે કે સોમવારના રોજ પ્રધાનમંત્રીનો સંભવિત સુરત ખાતેનો કાર્યક્રમ બની રહ્યો છે. પ્રધાનમંત્રીનો ડ્રીમ પ્રોજેક્ટ છે કે મુંબઈ અને અમદાવાદની વચ્ચે બુલેટ ટ્રેન દોડે, અને એ ડ્રીમ પ્રોજેક્ટનું કામ અત્યારે ગતિમાં ચાલી રહ્યું છે. ખાસ કરીને જોવા જઈએ તો સૌ પ્રથમ 2026ની અંદર જે બુલેટ ટ્રેન દોડવાની છે એ બિલીમોરા અને સુરતના અંત્રોલી સ્ટેશનની વચ્ચે દોડવાની છે. અને આ અંત્રોલી સ્ટેશન ખાતે હાલ અમે ઊભા છે, અને અંત્રોલી સ્ટેશન ઉપર બુલેટ ટ્રેનનું જે સ્ટેશનનું કામ છે એ ગતિએ ચાલી રહ્યું છે. અને સ્ટેશનનું અત્યારનું જે સ્ટ્રક્ચર છે એ સ્ટ્રક્ચર દેખાઈ રહ્યું છે. સાથે સાથે આ જે કોરિડોર દેખાઈ રહ્યો છે એ કોરિડોર ઉપર મેટ્રો ટ્રેનનું કામ પણ પ્રગતિમાં થશે. એટલે કે જ્યારે કોઈપણ વ્યક્તિ મુંબઈ કે અમદાવાદની વચ્ચેથી બુલેટ ટ્રેનની અંદર આવે છે અને તે અહીંયા અંત્રોલી સ્ટેશન પર ઉતરે છે તો અહીંયાથી જ એને મેટ્રો ટ્રેન મળી જશે સુરત સિટીમાં આવવા માટે. એટલે કે આ સમગ્ર એક કોરિડોર બનાવવામાં આવ્યો છે. બુલેટ ટ્રેન કોરિડોરની સાથે સાથે મેટ્રો ટ્રેન પ્રોજેક્ટ પણ અહીંયાથી જ પસાર થઈ રહ્યો છે. એટલે કે મલ્ટી સ્ટેશન હબ તરીકે અને વિકસાવવામાં આવશે. અને ખાસ કરીને જે અત્યારે કામગીરી ચાલી રહી છે મેટ્રો સ્ટેશન બુલેટ ટ્રેનનું સ્ટેશન બનાવવાની, એ કામગીરી પણ અત્યારે જોરશોરથી પ્રગતિમાં છે. અને આ કામગીરી કેટલે પહોંચી છે એને નિહાળવા માટે જ પ્રધાનમંત્રીનો આખો કાર્યક્રમ ગોઠવાઈ રહ્યો છે. એટલે કે સંભવિત પ્રધાનમંત્રી 5 જૂને સુરતના અંત્રોલી ખાતે આ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ જોવા માટે આવી શકે છે. કેમેરા પર્સન વિરલ વ્યાસ સાથે આનંદ પટણી, ગુજરાત ફર્સ્ટ, સુરત.